બજરંગ સેના દ્વારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષની નિમણૂક કરવામાં આવી. મહેસાણા ખાતે આવેલા સોમનાથ રોડ પર બજરંગ સેનાની ભવ્ય મિટિંગ અને ફટાકડા ફોડી અધ્યક્ષનું સન્માન કરવામાં આવ્યું. બજરંગ સેનામાં વૈભવભાઈ ચાવડાને બજરંગ સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે નિમણૂક કરવા બદલ બજરંગ સેના પ્રદેશના આગેવાનો, ગુજરાતના બધા અધિકારીઓ, મહેસાણા જિલ્લાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વૈભવભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે ગૌરક્ષા અને લવ જેહાદ જેવા પ્રશ્નોને લઈને અમે કોઈ પણ પ્રકારની લડત લડી લઈશું. સાથે એમની એક આગવી ઓળખાણ એવી છે કે વૈભવભાઈને ગમે ત્યારે કોઈ બી સમયે હનુમાન ચાલીસા બોલાયા બાદ જ પોતાનું કાર્ય શરૂ કરે છે. સમગ્ર કાર્યક્રમ નવા અધ્યક્ષ વૈભવભાઈ ચાવડાના નિવાસસ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ફટાકડા ફોડી અધ્યક્ષનું સન્માન કરવામાં આવ્યું હતું. બજરંગ સેનાના તમામ હોદ્દેદારો ભેગા થઈને કેક કાપી ફુલહાર પહેરાવી સન્માન કર્યું હતું. ભાવિન ભાવસાર, જેડેશ ટીવી, મહેસાણા. આપનું નામ જણાવજો અને આજે કયા પ્રકારનો કાર્યક્રમ યોજાયો હતો? વૈભવ ભરતભાઈ ચાવડા, આજે બજરંગ સેનાની મિટિંગ હતી મારી, મને ગુજરાત પ્રદેશ અધ્યક્ષનું નિમણૂક કરેલ છે મહેસાણામાં, એ બદલ મેં સફાઈ ઉભી હતી. કયા પ્રકારના કાર્યક્રમો આગામી દિવસોમાં યોજાશે અને આપની અધ્યક્ષતામાં અત્યારે કયા પ્રકારના કાર્યક્રમો યોજાયા? 60,000 લોકો તો અમારા અંદર જોડાઈ ગયા છે, અમારા પ્રદેશમાં છે ઘણા બધા લોકો. અને આગામીના સમયમાં બજરંગ સેના જે રહી તો જેનું પ્રભુત્વ એટલું મોટા મોટું કરવાનું છે કે અમારા અંદર સંતો છે, મહિલાઓ છે, હિન્દુત્વ માટે મરી મીટવાનું છે, અમારા આખો ભારત દેશ હિન્દુત્વમાં લાવવાનો છે. કહેવામાં આવે છે કે આપના દ્વારા પહેલાં પણ ઘણા સારા એવા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, તો આગળ પણ એ જ કાર્યક્રમો ચાલુ રહેશે આ નવા સંગઠનમાં? એનાથી સારામાં સારા રહેશે અને સારામાં સારા લોકો જોડાશે. અચ્છા વૈભવભાઈ, બીજી એક ખાસ એ જાણવું હતું કે હિન્દુત્વ માટે લોકો કહે છે કે હિન્દુત્વ માટે આપણે કરી દીધું છે, તો કયા પ્રકારનું કામ હોવું ને હિન્દુત્વ એ શું છે, શું કહેશો એના વિશે થોડું? હિન્દુત્વ તો પહેલાં આપણા દેવી દેવતાઓની પૂજા, આપણા સંતો મહાત્માનું સન્માન. આજે આપણો આખો ભારત દેશ સંતો મહાત્મા પર ચાલે છે અને જે હિન્દુત્વની વાત કરશે એ જ ચાલશે. જો હિન્દુ હિત કી બાત કરેગા વહી રાજ કરેગા. આગામી બીજા કોઈ સંગઠનોની અંદર પહેલાં કોઈ જોડાયેલા છો તમે? હા, હું હિન્દુ સંગઠનમાં ઘણી જગ્યાએ જોડાયેલો છું.